પૈસા માંગી અને પોતાના મહાવતને આપવાની વાત કરી ત્યારે કેહરીએ પોતાના પૂંછડાનો ઝંડો ઊંચો કરી કહેવારી ખંખેરી અને એક ડણક નાખી પણ કેવી ડણક નાખી કે હામદ ગરદે વંડા વંડો રાજા ગરદે ગીરગાથાનો કેસરી ગરદે ઈરાવત કુળનો હરી ગરદે જાણે કો જોગંદર ગરદે મોફાડી માતેલો ગરદે ક્યાં ગરદે અરે બાવળના ગાળામાં ગરદે ડુંગરના ગાળામાં ગરદે ગરબીના ખેતરમાં ગરદે ગામઠના પાદરમાં ગરદે ગિરિયોની ઓહરમાં ગરદે ઓરોને આઘેરો ગરદે અરે થરથર કાપે વાડામાં વાછરડા કાપે કુબામાં માળકડા કાપે મધરાતે પંખીડા કાપે અને ઝાડકડા બાંધડા કાપે સુતાને જાગંતા કાપે જડને ચેતન સુવે કાપે પણ આંખ જબુકે કેવી એની આંખ જબુકે જોતે ઉગી બીજ જબુકે જાન અને ગજરાજને એમ કહે છે કે ગજરાજ જગતના ચોકમાં તું નીકળે એટલે તને સીતાફળ જામફળ પાઈ પૈસો આપે પણ હું ભૂલે છું કે અમદાવાદ જેવી બજારમાં નીકળી ગયો અમદાવાદ જેવી બજારમાં ક્યાંક ભૂલે છું કે આંટો મારવા નીકળી ગયો તો પાંચ ને હાથ માળની હવેલીઓ મૂકીને વયા જાય દસ્તાવેજ બતાવવા નોરેકા મારું છે મારી ઈ તાકાત છે કારણ કે મારા ઉપર તો જગદંબા બિરાજે છે ભગવતી બિરાજે છે એવી ભગવતી જાયતી જગ માત જાયતી ગારણ સબ કરણી જાયતી ભરણ ભંડાર જાયતી ધારણી અંતરની એવી શક્તિ એવી ભગવતી એના માટે જ્યાં એક શિવ ઉપર બિરાજ્યો ભગવતી એના ઉપર બિરાજ્યો ને એને આટલો ગૌરવ હોય સાહેબ મેન તમે એવું સાંભળ્યું છે કે દીકરાનો જન્મ દિવસ હોય એટલે માં અને બાપ ભેગા થઈને દીકરાનો જન્મ દિવસ ઉજવે રમેશભાઈ માં અને બાપ ભેગા થઈ પરિવારના સભ્યો ભેગા થઈ અને દીકરા કે દીકરીનો જન્મ દિવસ ઉજવે પણ આજ તો માં ભગવતી ચામુંડાનો જન્મ દિવસ ઉજવવા માટે એના બાળુડા ભેગા થયા છે એના છોરુડા ભેગા થયા છે આથી બીજો અવસર કેવો હોય કે માનો જન્મ દિવસ માની રીતે ઉજવવા માટે માની પ્રતિષ્ઠા કરવા માટે આજે એના બાળુડા જ્યારે ભેગા થયા છે અમારો કવિ હાલ તો એમ કહે છે માથી કોઈ મોટું નહીં અને જળધર કે જગદીશ જળધરનું કામ નથી જગદીશનું કામ નથી જળધર ધારણ કરવા વાળો છે એનું કામ માથી કોઈ મોટું નહીં અરે જળધર કે જગદીશ પછી સૌ કોઈ નમાવે શીશ ઈ તો અંબા આગળ આલી મોઢે બોલું માં મને હાજે નાનપણ હાંભરે પછી મોટપની મજા મને કડવી લાગે કાગડા અરે મોતે નાળું માંડીયું જમ જડાફા ખાય તોય એને છોરુની ચિંતા થાય એને કેમ વિહરીએ કાગડા અરે જનનીનું જોર ઈ આઘમને રહેતું સદા તેથી માને કરી નહીં મોરી ઈ કર્યો પિતાને કાગડા એકથી આગળ વધીને કહું તો એક કવિએ તો ત્યાં સુધી કીધું છે સાંભળજો શબ્દો સમજો ને હવે તો બધા સમજે છે મને ખબર છે મારું ગામ છે એટલે હવે મારે આ કહેવાની જરૂર નથી રહેતી કારણ કે ઘણા અનુભવ પછી અહીંયા ચડ્યા છે અને એમાં ઘરના આંગણે પ્રોગ્રામો એટલે બહુ સાચું અમે કલાકાર જોરદાર જયનાથ થવો પડે આખો મંડપ છે ગુંજી ઉઠવો બોલે બોલ શ્રી આત્મા હંસ બાપુ કી પરમ પૂજ્ય મંડપ છે ગુંજી ઉઠવો બોલે બોલ શ્રી આત્મા હંસ બાપુ કી જય ઉઠા હાથ કરે ભાઈ બોલો બોલ ત્રિકમ સાહેબની જય બોલ આત્મા હંસ સાહેબની જય બોલ ત્રિકમ સાહેબની જય વંદનીય બોલ ત્રિકમ સાહેબની જય બોલ આત્મા સાહેબની જય सत्र होत संसार में तो जली जाग ब्रह्मांड ज्ञान केरी लहर से ठारत ठामो ये ठाम गोगा जी महाराज सब संतन की जय सदगुरु त्रिकम साहेब ने जय
संगति संगति संतव भवानी सदा भवानी सहाय करो सन्मुख रहो गुणेश पंचदेव बड़ी रक्षा करो गुरु ब्रह्मा विष्णु महेश वेद गुरु बिना संशय ना बिटे भले वाचो चारे वेद प्रीतम संभाड़ो कर जीजा जी नाम तना निशान अनभे तखतनी तभे भाई नक्शी रानी खान एक दंत दयावंत चार भुजाधारी मुस्कने सुमारी शोभे विधि सिद्धि नादी गुणपति गुण गुण रहो दोय कर जोड़े दास सदा सर्वदा समर्दा विघ्न नावे पास प्रथम देवने समझो ने स्वामी तुमने सुधाना प्रथम देवने समझो स्वामी तुमने सुधाना रिद्धि सिद्धि नाना तारमाना देवता रिद्धि सिद्धि नाना तारमाना देवता मेरे करो महाराजा रे मेरे करो
સતરી ખડગે બ્રહ્માની વેગે ચોર સમરે ખાતર સતરી ખડગે બ્રહ્માની વેગે ચોર સમરે ખાતર પેલા નિશાળે જાતા રે નિશાળી સમરે નિશાળે જાતા નિશાળી સમરે જ્યાં સમરે ત્યાં સમરેલા જ્યાં સમરે ત્યાં સમરે પરમ દેવને સમરીઓને સ્વામી તમને સુરારા દીદી શ્રી દાતાર માતા દેવતા મેર કરો ને મહારાજા રે મેર કરો ને મહારાજા કાનોમાં કુંડાલ એ રણકે ચણકે કેણકતાનો હરી લટકાયો કાનોમાં કુંડાલ રણકે ચણકે કેણકતાનો હરી હિરલા માણેકના હાર ગણામાં હીરા માણેકનો હાર ગણામાં માથનું ગટ મોતી વાળો રે માથનું ગટ મોતી મહારાજા
સર્વે દેવાળું એ લંકા પધાર્યા ગણપતિ સર્વે દેવતા લંકા પધાર્યા ગણપતિને પાજ પાંચ તારે રામચંદ્ર સમર્યા પાજ પાંચ રામચંદ્ર સમર્યા પાણી રૂપ પાણી રૂપ गाय सुना ससुर चरणे हेते हरि गाया हेते हरि भरत मुने समझी जाने स्वामी तमने सुराना विधि से माता तार माता विधि से बापू आत्मा साहेब आ उपस्थित છે બાપુ તમારા અને અમારા ગુરુ ગાદીના મહાન એ મારા સદગુરુ પાયો અગા गुरुजी पायो छे चालो तो गुरुजी ने पायो छे चालो तो संत केवी तूंदीने संतो ए शब्द लीला शब्द लीला
સદગુરુએ પાયો છે ચાલો સરોવર ફેરે દેનો મારા એ રૂટીને ફેરા आज संत समुद्र डूबना ऊपर जनो संसार तो चली जा तूने ब्रह्मा वो तो ज्ञान तेरी दर से तूने ठाड़ा थामो थाम आज चढ़ते पियाले संसो गगन दर्शन
ચાલો તું એ નામ મારે માણા સંતો એ ગુરુજીના ગુરુજીના એક તો તુહી બોલા છત્રી દાસ બોલ્યા છત્રી ચાલો તું રામ લંકા પર સંસર્યા અઢાર પદ એમ શરણમાં સજદાર હતા એમ બોલ્યા ત્રિકમદાસ માથે જાયો છે જમના રામ સજીવને લેવા ત્યારે ગોફળ જાશે સોના હો આ સદા જનમે ભૂલતાની વેલા વિપરીતો નહીં દેવે છાની રે નહીં દેવે છાની સદા જનમે ભૂલતાની વેલા વિપરીતો નહીં દેવે છાની રે નહીં દેવે છાની નહીં દેવે बाजे बाजे
જાનરી જાનરી વાગે ઝીણી ઝીણી જાનરી વાગે ઝીણી ઝીણી ગીત તો નહીં રે છાણી नहीं रे में नहीं रे में छानी सदाई रे गुलतानी गीत तो नहीं रे में छानी नहीं रे में छानी नहीं रे में छानी नहीं रे में छानी
વારે વારે કુરબાની વારે વારે કુરબાની નહીં રે મેં છાની નહીં રે મેં છાની નહીં રે મેં છાની નહીં રે મેં છાની तो भान मैंने किरणायु काढ़ी क्यारे वाणिये अहंकार जीनो देव जी जीनो देव जी उठ्या तो भान में किरणायु काढ़ी क्यारे ए वाणिये जीनो देव जी जीनो देव जी प्यारे हिंदवा प्रीत समर जीनो नाम देव जी जीनो नाम देव जी धरती गुजारी धमा धमा कौन चली ने आपने बेरवाने मारो क्यारे भोजनो भान उतारो देव जी देव जी तेरी सगुना ने तुम न तो ने तब धार तुम भेद धीरे धारे एम सेवा काटे सभी विघ्न गंगु भोतो के तुम पर चांदे पूजा भारी सपनी समसेन साथ मिलोने की धोता
કરી દો મેરા ધાને આજો છોજા શકરી ઉન્માને જો હરી કલ્યાણ કનક ને તેરે નામ પુકારે એ કલ્યાણ કનક ને આવો પુકારે હરિના ચરણે ભાતી હરજી બોલ્યા એ હવે તમારા પાના પત રાખો રમો રમો રમ જગ ખેલો કુવન મારી હર પત રાખો દવાજી જીનો નામ દેવજી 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 બોલ રામદેવ મહારાજ કેવા કેવા વેશમાં કેવા કેવા વેશે એ ચામુંડી આવે એ આ નવરાત રમવા કેવા કેવા વેશમાં કેવા કેવા વેશે અરે ઝણણ ઝણણ ઝાંઝર ઝણકે અને ખણણ ખણણ કાંબીમાં ખણણ ખણણ કાંબી હાથે હેમ નાકડા જણું બે અને લડુ મોકલી લાંબી માં લડુ મોકલી લાંબી અરે તું સૌને દેખે માતાજી હે તું સૌને દેખે માતાજી તુજને કોઈ ન દેખે ચામુંડી આવે એ નવરાત રમવા કેવા કેવા વેશમાં કેવા કેવા રૂપે આ ચાંદીનો ચંદરવો માને લીલી કોરને રાતોમાં લીલી કોરને રાતો માને ડગલે ડગલે કંકુ ઝરતા માને ડગલે ડગલે કંકુ ઝરતા આખો માર્ગ માર્ગ રાતોમાં આખો માર્ગ માર્ગ રાતો રાતો એવી ચામુંડા એવી ભગવતી જ્યારે પ્રાગટ થયું છે આ ધરતીની માથે જ્યારે શુંભ અને નિશુંભ મહિષાસુર જેવા રાક્ષસોનો આ ધરતી માથે એમ કહેવાય ત્રાસ વધી ગયો છે આ ચામુંડાનું પ્રાગટ્ય ક્યાંથી છે એનો તમારી સામે નાનકડો દાખલો આપું છું શું કામ કે આજે આ ચામુંડા માને કુળદેવી તરીકે જે પૂજી અને પ્રતિષ્ઠા કરવા માટે જ્યારે ભેગા થયા છે એ પેલી ચોખવટ કરી દઉં
તળાવનો ઘાટ, તળાવના ઘાટની માથે લાસી શીપર અને લાસી શીપરની માથે કપડા રાખેલા અને હવેડી બાઈ છે હાથમાં ધોકો રાખેલો. હવે તો લુગડા એવા મેલા નથી થતા શોભાઈ, હવે તો કપડા એવા મેલા નથી થતા, હવે લુગડા એવા મેલા નથી થતા. પહેલા લુગડા એવા મેલા થતા 15 દી મહિને નાવાનો મેળા હતો. હા ઈ કડિયું છે ઈ કાઢીને આમ કદાચ ઊભું કર્યું તો ઊભું રહી જાય. હવે એમાં હા હું હરવી જાય તો મેલા નથી થતા. ઈ બરાબર એમ કપડાની માથે એમ ભાઈ ધોકો મારવા જાય એટલે ધોકો લાગે એટલે બાજુમાં પડેલી હોય છે ઈ અંદર સિવાયેલા દોરાને એમ કહે છે દોરા. અમે નીકળ્યો એમ તો જો ભેગો નીકળી ગયો હોય દોરાને એમ કહે છે એ દોરા અમે નીકળ્યા એમ તું ભેગો નીકળી ગયો હોત ને તો તારે આ ધોકા નો ખાવા પડો. હું નીકળી એમ તું નીકળી ગયો તો તારે ધોકા નો ખાવા પડો. પણ ત્યાં છેડે ગાંઠ વાળી ને એટલે તું ધોકા ખાસ. છેડે ગાંઠ વાળે ને એને ધોકા પડે. દોરાએ બહુ સરસ જવાબ આપ્યો, સાંભળજો. દોરાએ બહુ સરસ જવાબ આપ્યો. હોય તું શામાંથી બની? તો કે હું લોખંડમાંથી. કે તું લોખંડમાંથી બની ને? આજે કપડું છે એ શેમાંથી બન્યું? તો કે એ હુતરમાંથી. તારે નાને કઈ નાતે નીડો ખરી? તો કે ના એને મારે કઈ નાતે નીડો નહીં. તો કે સાંભળી લે, હોય આ સૂત્રમાંથી બન્યું, હું દોરો છું એ સૂત્રમાંથી બન્યું. મારા પરિવારના સભ્યો નોખા થઈ ગયા હતા ને એને ભેગા કરવા માટે થઈને મેં ગાંઠ વાળી. પછી ધીકા પડે ધુબા પડે ને તોય મને એનો દુખો ન હોય. એમ આખા પરિવારને ભેગા કરવાનું આજ પરમાર સમાજે કામ કર્યું છે. પરિવાર આખો જયારે ભેગો થયો છે, કોઈ ગાંધીધામથી આવ્યા, કોઈ ગાંધીનગરથી આવ્યા, કોઈ અમદાવાદથી આવ્યા, કોઈ દિલ્હીથી આવ્યા હોય, આ પરિવારને ભેગા કરવાનું કામ થયું છે. પછી એમાં ઢીંકા પડે ધુબા પડે ને તોય અમને વાંધો નથી. દોરા રૂપી કામ કરવા માટે જયારે ભેગા થયા છે, જ્યારે આવો પરિવાર ભેગો મળી અને માની પ્રતિષ્ઠા કરે છે ત્યારે એ ભગવતી ચામુંડાના પ્રાગટ્યની નાનકડી એવી પ્રસંગ, નાનકડો એવી વાત તમારા સામે મૂકું છું. અને પછી મારે બાપુને રજૂ કરવા છે. આત્માંશ બાપુ એને સાંભળવા, જેને આપણે આ બધા સ્ટેજને અમે ડાયરો કહી શકીએ પણ સાચી સંતવાણી જેને સાંભળ્યું હોય ને, સાચી સંતવાણી કેવી હોય ને એ તો બાપુ અહીં બેહે એટલે એને સંતવાણી કહેવાય. સાહેબ એવા બાપુને સાંભળવા છે. એ પહેલા હું ચામુંડાના પ્રાગટ્યની વાત કરી દઉં કે ભગવતી ચામુંડાનું પ્રાગટ્ય કદાચ ખબર હોય કે ન હોય. જ્યારે આ ધરતીની માથે શુંભ અને નિશુંભ નામના રાક્ષસનો ત્રાસ થઈ ગયેલો, ધરતીની માથે પોતે રાજ સત્તા મેળવી લીધેલી અને છેક દેવોની ઉપર જઈ ઇન્દ્રને થપાટ મારી અને ઇન્દ્રના સિંહાસનને ખાલી કરી દીધું. ઇન્દ્રના સિંહાસનને ખાલી કર્યું અને ઇન્દ્રની ગાદીએ જ્યારે બેઠા, શુંભ અને નિશુંભ એના માણસો જ્યારે દેવો છે ત્રાહિત થઈ ગયા, દેવોએ પ્રાર્થના કરી, દેવોએ ભગવાનને પ્રાર્થના કરી, બ્રહ્મા આગળ પ્રાર્થના કરી, વિનંતી કરી એટલે બ્રહ્માએ એ વખતે શક્તિના પ્રાગટ્યનું નિર્માણ કરી દીધું હતું. ભગવતી ચામુંડાનું પ્રાગટ્ય થઈ ચૂક્યું હતું એટલે કે એનો જન્મ થઈ ચૂક્યો હતો ધરતીની માથે. અને એ જન્મ થયો તો એ નામ હતું એ કૌશિકી. ત્યાં સુધી ચામુંડા નહીં, કૌશિકીનો જન્મ થઈ ચૂક્યો હતો અને કૌશિકીને પાણી ભરવા માટે જાવું અને પાણી ભરવા માટે ગયા એટલે એ વખતે શુંભ અને નિશુંભના માણસો છે કૌશિકીને જોઈ ગયા. સાંભળજો, પ્રસંગ ઉપર ધ્યાન આપજો, વાત વહી ન જાય. કૌશિકીને જોઈ ગયા એટલે શુંભ અને નિશુંભના માણસોએ જઈ, એના દૂતોએ જઈ અને શુંભ અને નિશુંભને કીધું કે તમે રાજસત્તા તો મેળવી લીધી, દેવો ઉપર રાજસત્તા મેળવી લીધી, હવે તમારું પૃથ્વી, પાતાળ અને આકાશની માલિપા ત્રણેય જગ્યાએ તમારું શાસન હાલે, પણ તમારા રાજ્યમાં શોભે ને એવી રાજરાણી તો અમે આજ જોઈને આવ્યા છીએ. માણસની જ્યારે મતી ફરે ને ત્યારે સાહેબ એ પગથિયા નીચા ઉતરવા બને એવું સ્વરૂપ અમે જોઈને આવ્યા છીએ કે તમારા આ રાજમહાલની કોઈ રાણી નથી. એવું રૂપનું આભરણ છે, એવું આભરણ અમે આજ જોઈને આવ્યા છીએ. એ તો તમારા રાજ્યના રાણી તરીકે શોભે. આ પોતાના ચંડ અને મૂંડ નામના બે દૈત્યોને કૌશિકી પાસે મોકલ્યા. સાંભળજો, કૌશિકી પાસે લેવા માટે મોકલ્યા અને કૌશિકી પાસે ગયા એટલે કૌશિકીને જઈને કીધું જોજો આ તો ભગવતી હતી, અખિલ બ્રહ્માંડ ભાનુત્રી હતી.
ઈ તારે તો હવેલી બાઈ હોય અને તવા માથે રોટલો પડ્યો હોય અને તાવી તો હાથમાં લઈ અને એ રોટલાને આમ ફેરવી નાખે એમ બ્રહ્માંડના આખા અંડને ફેરવી નાખવાની તાકાત વાળી આ તો કૌશિકી હતી આ જીવતી બાઈ ચંડ ને મુંડે આવીને કહ્યું કે અમારા શુંભ અને નિશુંભના રાજાએ તમને એમ કહ્યું છે કે અમારા રાજમહેલમાં પધારો અને ત્યારે કૌશિકના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે તમારા શુંભ અને નિશુંભને કહી દેજો મને તેડાવી હોય ને તમારા રાજમહેલમાં મને આમંત્રણ આપ્યું હોય ને તો મારા સામે યુદ્ધ કરવું પડે અને યુદ્ધ કરો ને મને મારા સામે વિજય મેળવો તો હું તમારા દરબારમાં આવું એના સિવાય આવું નહીં આ ચામુંડાની સામે યુદ્ધ લેવાની વાત થઈ ચંડ અને મુંડે આવી અને શુભ અને નિશુભને વાત કરી કે બાઈ એમ કે છે કે અમારા સામે યુદ્ધ લ્યો તો હું વિજય પામો પછી હું રાજમહેલમાં આવું એમને આવું નહીં ત્યારે ચંડ અને મુંડને તૈયાર કરીને લડવા માટે મૂકી દીધા શુંભ અને નિશુંભ એમ કે છે કે ઈ બાઈ સામે લડવાના અમારા જરૂર નથી અમારા બે દૈત્યો કાફી છે અને ઈ વખતે ચંડ અને મુંડને કૌશિકની સામે લડવા માટે મૂક્યા ચંડ અને મુંડ છે એ કૌશિકીની સામે લડવા માટે હાથમાં હથિયાર લીધા ત્યારે એક હાથમાં ભગવતીનું ત્રિશૂળ રહી ગયું છે બીજા હાથની માલિપા ખડગ એટલે કે તલવાર છે અને ભગવતી આમ ડગલા મારતા જાય છે ઉઠી અમર મે કસ કમર મે તો સમર મે ચારડી હોતા અમર મે નહીં પર મે તે અમર મે તડખડે છો નલ સમાડા વ્યો બાડા ખબર ખાંડા ખડખડે અરે ધક માર ધડલ હોત હરલ કમટ કરલ ધંપ ધડલ ચોપ ધી સિદ્ધે તડી ફરકંત ફડલ ઇન કેક ને જા હડલ નારદ હડહડે અરે કરડાઈ હોઠડ લોહ દાંતડી આપ માથું જાટ ગય બી દાડ બાડડ ગોપ દાડડ અને ભમ હલબલ ભાડ કે ભમકી ભયંકર અને ખડગ લઈ કર ભેડિયાળી જો પડે હાથની મારી પાસે ખડગ રહી ગયું છે બીજા હાથમાં ત્રિશૂળ રહી ગયું છે અને ભગવતી ચામુંડા બની અને કૌશિક નીકળી છે ચંડ અને મુંડને મારવા માટે ત્યારે ભગવતીનું રૂપક કેવું લાગતું હતું બે કડીમાં વંદના કરું તો એ રૂપક કેવું લાગતું હતું ભગવતી આવતી હતી શક્તિ ચામુંડાએ ડગલા માંડ્યા એક હાથમાં ત્રિશૂળ છે બીજા હાથની માલિપા ખબર છે સામે ચંડ અને મુંડ છે ત્યારે ભગવતી ઉપડી છે મારી આકાશ પાતાળ તું ભાવૈયા મારો નાગ સુરા નાગ પાયન મે મારી આકાશ પાતાળ તું ભાવૈયા મારો નાગ સુરા નાગ પાયન મે દિગ પાળ દિગ મારી આ ઢીડું ગર સાત હિસાયર તણ સમે કેવી લાગતી હતી આકાશમાં એનું માથું અડતું હતું પાતાળની માલિપા પગ હતા અને પગના નેવળા જે વાગતા હતા એમાં ચંડ અને મુંડ ધૂળતા ધૂળતા આવતા સામે મારી આકાશ પાતાળ તું ધરિયા મારો નાદ સુરા નાદ પાય ન મેદી પાળ દિગ મારે યાદ હિનુગર સાત હિસાયર મેન સમે નવનાથ યોને નર જોસ નાવી હાથ પસાવી એ મોહની નાઈ ને વેચી જગ પ્રમેચી ને વકાળ વેચી ઈશ્વરી મારી વકાળ વેચી ઈશ્વરી રે મારી વકાળ વેચી ઈશ્વરી આકાશ પાતાળ તું ધરે અંબર નાગ સુરા નર પાય નમે દિગ પાળ દિગંબર યાદ ઈ ડુંગર સાત હિસાયર આકાશ